गुड मॉर्निंग विद्यार्थी मित्रों। सो अपने आल्केननी बनावट स्टार्ट करी थी। आल्केननी बनावटनी अंदर बे बनावट अपने कम्प्लीट करी है और त्रीजी बनावट पर आया है जे अपनी छेल्ली बनावट है। खूब ज इम्पोर्टंट है आज वस्तु सेम फरी थी अपने ट्वेल्थ स्टैंडर्ड में आ बने प्रक्रियाओं अपने जुवाना छे। अने ए बनावट आपी है अपन ने कार्बोक्सिलिक एसिड में। कार्बोक्सिलिक एसिड સેમાંથી છે તો કાર્બોક્સિલિક એસિડમાંથી છે। આપણે જાણીએ છીએ કે કાર્બોક્સિલિક એસિડ શું છે, C-OH એનો સૂત્ર છે બરાબર। પહેલી પ્રક્રિયા એની અંદર નામ આપ્યું છે ડી કાર્બોક્સિલેશન પ્રક્રિયા। નામ સમજો, નામ સાથે તેના ઉદ્દીપક પણ યાદ રાખવાના છે, ખૂબ જ જરૂરી છે। પ્રક્રિયાનું નામ છે ડી કાર્બોક્સિલેશન। આગળ હંમેશા યાદ રાખજો કે જો ડી શબ્દ લાગતો હોય તો એ વસ્તુ દૂર થતી હોય, ડી શબ્દ લાગતો હોય તો તે વસ્તુ દૂર થતી હોય। જેમ કે હાઇડ્રોજનીકરણ છે, હાઇડ્રોજિનેશન એટલે હાઇડ્રોજન ઉમેરાવો। હવે આગળ લગાવી દઈએ આપણે ડી હાઇડ્રોજનીકરણ તો હાઇડ્રોજન દૂર થવો થાય। ચલો હાઇડ્રોલિસિસ, ઇંગ્લિશમાં હાઇડ્રોલિસિસ એટલે કે પાણીનો અણુ ઉમેરવો થાય, ડી હાઇડ્રોલિસિસ। આપણે નથી કહેતા ઘણી વખત તડકામાં આપણે ચાલતા હોઈએ કે દોડતા હોઈએ તો શું થઈ જાય છે, ડિહાઇડ્રેશન થઈ જાય છે। ડિહાઇડ્રેશન એટલે કે પાણીના અણુ શરીરમાંથી બહાર નીકળી જાય છે। તો આગળ ડી શબ્દ લાગતો હોય એટલે હંમેશા યાદ રાખજો એ વસ્તુ બહાર નીકળતી હશે, દૂર થતી હશે। તો અહીંયા છે ડી કાર્બોક્સિલેશન પ્રક્રિયા, તો કાર્બોક્સિલિક જે સમૂહ છે એ એકચ્યુઅલી શું થાય છે, દૂર થાય છે તેની અંદરથી। તેને પ્રક્રિયાને નામ આપ્યું છે ડી કાર્બોક્સિલેશન પ્રક્રિયા। એસિડને આપણે કઈ રીતે બતાવીએ છીએ, તો કોઈ પણ એસિડ લઈએ આપણે બરાબર, એને C-OH તો છે જ, અહીંયા આપણે મિથેનોઇક એસિડની વાત નહીં કરીએ, મિથેનોઇક એસિડ સિવાયના। તો અહીંયા જે પણ કાર્બન આવશે એટલે CH3 એટલે શું થાય, આલ્કાઇલ સમૂહ થાય, મિથાઇલ। તો RC-OH લખેલું હોય એનો મતલબ શું થઈ જશે, તે એસિડ છે। સેમ એ જ રીતે બેન્ઝીન ચક્ર છે એને એરોમેટિક કહેવામાં આવે છે, એની સાથે C-OH। એરોમેટિકને AR તરીકે લખવામાં આવે, તો ARC-OH પણ લખેલું હોય એનો મતલબ કે તે શું છે, બેન્ઝોઇક એસિડ છે, તે શું છે, બેન્ઝોઇક એસિડ છે। તો આ પ્રક્રિયા એકચ્યુઅલી અત્યારે આપણને આપી છે સની, તો આપણને આપી છે આલ્કેન માટેની, પરંતુ મેં એની અંદર જે ટ્વેલ્થમાં આવે છે એ જ વસ્તુ ઉમેરી દીધી છે, કેમ કે એમાં કંઈ નવું નથી। આપણે જોઈએ અહીંયા, તો મેં AR લખ્યું છે ઓબ્લિક કરીને RC-OH લખ્યું છે, મતલબ એસિડ એને મેં સિમ્બોલ આપ્યો છે, એટલે કે એલિફેટિક એસિડ પણ હોઈ શકે છે, જેમ કે ઇથેનોઇક એસિડ, પ્રોપેનોઇક એસિડ, R તમે જે પણ લો એના આધારે એસિડ નક્કી થાય, અને AR એટલે કે બેન્ઝીન એટલે કે બેન્ઝોઇક એસિડ પણ હોઈ શકે છે। એની પ્રક્રિયા કરવામાં આવે છે સોડિયમ ધાતુ સાથે, સોડિયમ ધાતુ સાથે કરીશું તો શું થાય છે, તે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે અને સોડિયમ એ હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને જોડાઈ જાય છે, હાઇડ્રોજનનું વિસ્થાપન કરીને જોડાઈ જાય છે। સોડિયમ ઉપર ધન વીજભાર હશે અને ઓક્સિજન ઉપર ઋણ વીજભાર રહેશે, કેમ કે ઇલેક્ટ્રોન શું કરશે, સોડિયમ આપી દે છે અને ઓક્સિજન લઈ લેશે વિદ્યુત ઋણતાના કારણે। તો RC-OH- અને Na+ આવો એક ફોર્મ્યુલા બનશે, જેને શું કહીશું આપણે, એસિડ એસિડ હતો અને ધાતુ આવ્યો, ધાતુ હંમેશા ક્ષાર બનાવશે, એસિડનો સોડિયમ ક્ષાર કહીશું। કોઈ પણ એસિડની ધાતુ સાથે પ્રક્રિયા કરીએ તો તે એસિડનો ક્ષાર બનાવે, જેમ કે આપણે લેવા જઈએ ફોર એક્ઝામ્પલ હું લઉં છું સોડિયમ અને પ્લસ HCl લઉં છું તો NaCl શું છે, ક્ષાર છે। પોટેશિયમ લઉં છું, HNO3 લઉં છું તો KNO3 શું છે, એ પોટેશિયમનો ક્ષાર છે, નાઇટ્રેટનો ક્ષાર છે, અહીંયા ક્લોરિનનો ક્ષાર છે બરાબર। મતલબ કે એસિડ છે, ધાતુ છે, એ શું બનાવશે, ક્ષાર બનાવશે, કોનો, ધાતુનો ક્ષાર બનાવશે, એટલે કે અહીંયા સોડિયમનો એસિડનો સોડિયમ ક્ષાર બન્યો। હવે આપણી મેઇન પ્રક્રિયા ચાલુ થઈ છે કે જે આ સોડિયમ NaOH અને કેલ્શિયમ ઓક્સાઇડનું જે મિશ્રણ છે એને સોડા લાઇમ કહેવામાં આવે છે, અને તેની સાથે જ્યારે પ્રક્રિયા થાય છે
ત્યારે શું થાય છે કે જે સી ડબલ ઓ એને વાળો પાર્ટ છે ત્યાંથી બંધ તૂટી જાય છે અને સોડા લાઇમમાંથી હાઇડ્રોજન જે પણ છે એને એ જોડાય છે ક્યાં આલ્કાઇલ સમૂહ જોડે એટલે કે આલ્કેન આપે છે અથવા તો AR હોય તો તે બેન્ઝીન આપશે અને બીજું શું મળે છે Na2CO3 મળે છે શું મળે છે Na2CO3 મળે છે ઓકે એકચ્યુઅલી એમાં NaOH જે છે એ શું છે આપણો પ્રક્રિયક છે અને CaO છે એ ઉદ્દીપક છે આખા મિશ્રણને સોડા લાઇમ કહેવામાં આવે છે એટલે આ જનરલ પ્રક્રિયા લખી છે તમારે એ યાદ રાખવાનું છે તમને પછી કોઈ પણ તમને આપેલો હોય ફોર એક્ઝામ્પલ આપણે લેવા જઈએ અહીંયા કે CH3COOH શું છે આ એસિટિક એસિડ અથવા તો પછી IUPAC નામ થઈ જશે ઇથેનોઇક એસિડ એની પ્રક્રિયા આપણે સોડિયમ ધાતુ સાથે કરીશું તો પછી મળે છે CH3COOH અને શું થશે હાઇડ્રોજન ગેસ ઉત્પન્ન થશે બરાબર આનું નામ શું થઈ જશે સોડિયમનો ક્ષાર લખી શકો એસિડનો ક્ષાર લખી શકો અથવા તો પછી આનું નામ થઈ જશે સોડિયમ એસિટેટ એની પ્રક્રિયા આપણે કોની સાથે કરીશું સોડા લાઇમ સાથે એટલે કે NaOH પ્લસ કેલ્શિયમ ઓક્સાઇડનું મિશ્રણ તો એનાથી શું થાય છે તમને કીધું એ પ્રમાણે કે એકચ્યુઅલી બંધ અહીંયાથી તૂટી જશે બરાબર અને શું મળે છે મિથેન પ્લસ Na2CO3 તમારે જો જોવું હોય તો એવું થઈ શકે કે કાર્બન છે એની સાથે ત્રણ હાઇડ્રોજન છે સી ડબલ બોન્ડ ઓ છે ઓ એનએ છે તો સૌથી પહેલાં શું થતું હશે અહીંયાથી બંધ તૂટી ગયો NaOH છે તો NaOH અહીંયાથી બંધ તૂટી ગયો આ હાઇડ્રોજન છે એ આવી ગયો CH3 સાથે એટલે કે CH4 થઈ ગયો અને સોડિયમ જે છે બરાબર અહીંયા ઓક્સિજનનું બંધ બાકી છે અહીંયાથી પણ બંધ બાકી છે બરાબર તો એ શું થઈ જશે Na2 કાર્બન કેટલા છે 1 અને 3 ઓક્સિજન Na2CO3 કેલ્શિયમ ઓક્સાઇડ શું થયો આપણો ઉદ્દીપક થયો બરાબર તો એક કાર્બન ઓછો ધરાવતી ડી કાર્બોક્સિલેશનથી શું થશે એક કાર્બન ઓછો ધરાવતી નિપજ મળશે આપણને ચલો સેમ એ જ રીતે ધારો કે તમને બેન્ઝોઇક એસિડ છે એની પ્રક્રિયા સોડિયમ ધાતુ સાથે કરીશું તો COONa જેનું નામ થઈ જશે સોડિયમ બેન્ઝોએટ મળશે અને એની પ્રક્રિયા સોડા લાઇમ સાથે કરતા શું મળે છે તો બેન્ઝીન મળશે બીજું Na2CO3 મળશે આ જે બેન્ઝીનની બનાવટની આ પ્રક્રિયા લખી આપણે આ ચેપ્ટરમાં ફરીથી પાછળ જોઈશું 12મા ધોરણમાં પણ આ પ્રક્રિયા સેમ ટુ સેમ આપણે ફરીથી જોવાના છે એકચ્યુઅલી તમે 12મા ધોરણની જ પ્રક્રિયા શીખી રહ્યા છો અત્યારે બરાબર તો જનરલ તમારે પ્રક્રિયા યાદ રાખવાની છે જેનું નામ શું છે ડી કાર્બોક્સિલેશન પ્રક્રિયા અહીંયા શું થાય છે તો આપણે લખીએ કે એક કાર્બન ઓછો ધરાવતી નિપજ મળે છે એક કાર્બન ઓછો ધરાવતી નિપજ મળે છે ચલો નેક્સ્ટ બીજી પ્રક્રિયા છે એ છે કોલ્બેની વિદ્યુત વિભાજન પદ્ધતિ હવે વિદ્યુત વિભાજન શું છે સૌથી પહેલાં એ સમજવું પડે વિદ્યુત વિભાજન શું છે તો તમે આગલા ધોરણની અંદર તમે ગેલ્વેનિક કોષ વોલ્ટાનો કોષ આવું ભણ્યા હશો ઇન શોર્ટ કહેવા જઈએ તો તમે આ રીતની મિકેનિઝમ કદાચ જોઈ હશે કે પાત્ર લઈએ છીએ પાત્રમાં આપણે બે ધાતુના સળિયા મૂકીએ છીએ અહીંયા બેટરી સાથે એને અટેચ કરીએ છીએ
ધન છેડે છે એને આપણે એનોડ કહીએ છીએ, ઋણ છેડે છે જેને આપણે કેથોડ કહીએ છીએ, બરાબર. અહીંયા આપણે કોઈ પણ દ્રાવણ મૂકેલું છે તો વિદ્યુત પ્રવાહ પસાર કરતા એ દ્રાવણનું વિભાજન થાય છે, તેની અંદર રહેલા પરમાણુઓ અણુઓનું વિભાજન થાય છે અને તે એનોડ અને કેથોડ ઉપર જમા થાય છે. આ જે પ્રક્રિયા છે જેને આપણે વિદ્યુત વિભાજન કહીએ છીએ, તેને શું કહીએ છીએ? વિદ્યુત વિભાજન. અત્યારે ફક્ત એટલું યાદ રાખો કે આ રીતની કોઈક મિકેનિઝમ હોય છે કે એનોડ અને કેથોડ બેટરી સાથે અટેચ કરેલા હોય, તેને કોઈક દ્રાવણની અંદર મૂકેલા હોય, જે દ્રાવણને આપણે અલગ કરવાનું હોય, જે દ્રાવણમાંથી આપણે નીપજ મેળવવાની હોય, એ દ્રાવણની અંદર તેને ડૂબાડેલા હોય અને વિદ્યુત પ્રવાહ પસાર કરતા આપણને અલગ અલગ નીપજો મળે છે. આપણે ડિટેલમાં 12મા ધોરણની અંદર આપણું વિદ્યુત રસાયણ ચેપ્ટર છે જેની અંદર આપણે ભણીશું કે વિદ્યુત વિભાજન એકચ્યુઅલી ડિટેલમાં શું છે. અત્યારે એટલું સમજો કે એક પાત્ર લઈએ છીએ જેની અંદર આપણે જેની પ્રક્રિયા કરવાની છે તે આપણે દ્રાવણ લઈએ છીએ, તેની અંદર એનોડ અને કેથોડ ધાતુના સળિયા આપણે મૂકીએ છીએ. એ આપણે નક્કી કરી શકીએ છીએ કે પ્લેટિનમના પણ લઈ શકીએ, બરાબર, અલગ અલગ ધાતુ વાપરી શકીએ છીએ એમાં, અને એના આધારે શું કરી શકીએ છીએ? વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો એનોડ ઉપર અને કેથોડ ઉપર આપણને નિપજ મળે છે, બરાબર. એ પ્રક્રિયાને વિદ્યુત વિભાજન કહેવામાં આવે છે. તો એમાં શું લેવામાં આવે છે? તો એની અંદર કાં તો સોડિયમ અથવા તો પોટેશિયમનો ક્ષાર, જે આપણે અહીંયા બનાવેલો હતો એસિડનો સોડિયમ ક્ષાર, તો આ જ વસ્તુ છે, એસિડનો સોડિયમનો અથવા તો પોટેશિયમનો ક્ષાર, આર સી ડબલ ઓ માઇનસ એન એ પ્લસ, એની પાણી સાથે દ્રાવણ બનાવવામાં આવે છે. એકચ્યુઅલી શું થાય છે કે અહીંયા જે મેં આ દ્રાવણ લીધેલું છે ને, આ દ્રાવણ કયું છે? તો આ એસિડનો ક્ષાર છે અને પાણી એનું દ્રાવણ બનાવેલું છે, એ દ્રાવણને આપણે આમાં લીધેલું છે અને એનું વિદ્યુત વિભાજન કરીએ છીએ. વિદ્યુત વિભાજન એટલે તમને શું કીધું કે આ રીતે બે સળિયા આપણે મૂકીશું ધાતુના, વિદ્યુત પ્રવાહ ધાતુમાંથી પસાર કરીશું જે દ્રાવણમાં જશે અને એના કારણે આ સંયોજનનું વિઘટન થશે, વિઘટન થઈને આપણને અલગ નિપજ મળશે. એ પ્રક્રિયાને શું કીધું છે આપણે? વિદ્યુત વિભાજન કીધું છે. તો વિદ્યુત વિભાજન કરીએ છીએ તો શું થાય છે? તેના મદદથી આપણને બે મોલ લીધેલા છે, જુઓ તમે અહીંયા, એકચ્યુઅલી અહીંયા પણ એવું જ થાય છે કે બંધ ક્યાંથી તૂટી જતો જાય છે? અહીંયાથી તૂટી જાય છે. આગળ આપણે જોઈશું ક્રિયાવિધિમાં અને તમને શું મળે છે, બે આર છે બંધ તૂટ્યા, એ બંને એકબીજા સાથે જોડાઈ ગયા, નિપજ તરીકે બીજું કાર્બન ડાયોક્સાઇડ મળે છે, હાઇડ્રોજન મળે છે અને એને ઓએચ મળે છે. એક્ઝામ્પલ જોઈએ આપણે, આરની જગ્યાએ મેં સીએચ થ્રી લઈ લીધું, સોડિયમ એસિટેટ સીએ થ્રી સી ડબલ ઓ માઇનસ એન એ પ્લસ, પાણી સાથે અહીંયા આપણે લખી નાખીએ શું? વિદ્યુત વિભાજન. વિદ્યુત વિભાજન તો શું થાય છે? વિદ્યુત વિભાજન કરતા અહીંયાથી બંધ તૂટી જશે, બે સી એચ થ્રી એકબીજા સાથે જોડાઈને ઇથેન બનાવશે, બીજું કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડે છે, બીજું એચ ટુ વાયુ છૂટો પડે છે અને એને ઓએચ મળે છે. આ દરેક જે નિપજ છે ને, આપણે જોઈએ હવે કઈ રીતે મળે છે ક્રિયાવિધિમાં. તો એનોડ ઉપર કઈ પ્રક્રિયા થાય છે, કેથોડ ઉપર કઈ પ્રક્રિયા થાય છે આપણે શીખીશું. જનરલી એનોડ ઉપર થતી પ્રક્રિયા તે ઓક્સિડેશનની હોય અને કેથોડ ઉપર થતી પ્રક્રિયા રિડક્શનની હોય. એટલા માટે વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે આપણું જે રેડોક્સ ચેપ્ટર છે એ ભલે કદાચ ડાયરેક્ટ નીટ જેડબલમાં નથી આવતું, આવે છે તો પણ ઘણા ઓછા કેસીસમાં આવતું હોય છે, પણ એનો જે કન્સેપ્ટ છે એ ઘણા બધા ચેપ્ટરોની અંદર તમને જોવા મળશે. તો અહીંયા પણ આપણે શીખીશું કે એનોડ ઉપર ઓક્સિડેશન થાય. ઓક્સિડેશનનો મતલબ શું થાય? ઇલેક્ટ્રોન ગુમાવે, ઇલેક્ટ્રોન દૂર થાય, તેને ઓક્સિડેશન કહેવાય. તો એનોડ ઉપર શું થાય છે? સૌથી પહેલાં તો અહીંયાથી જે બંધ છે એ તૂટી જાય છે. કોનો બંધ તૂટી જાય છે? તો સીએચ થ્રી સી ડબલ ઓ એન એ છે, એમાંથી સૌથી પહેલાં તો સીએ થ્રી સી ડબલ ઓ માઇનસ અને એન એ પ્લસ બંધ તૂટી જાય છે, બરાબર. બે મોલ લઈ લઈએ તો દરેકના બે બે મોલ થઈ જશે, બે મોલ સીએ થ્રી સી ડબલ ઓ માઇનસ. હવે એનોડ ઉપર શું થાય છે? તો હવે માઇનસ નિશાની છે ઓક્સિજન ઉપર, એનો મતલબ કે તેની જોડે એક ઇલેક્ટ્રોન એક્સ્ટ્રા છે. જો ઇલેક્ટ્રોન દૂર કરે, ઇલેક્ટ્રોન દૂર થાય તો તેને ઓક્સિડેશન કહેવામાં આવે. તો અહીંયાથી પોતાનો ઇલેક્ટ્રોન જે એને એક્સ્ટ્રા મેળવેલો છે એ દૂર કરી નાખે છે, દૂર કરી નાખે છે. તો બે મોલ છે, એક સીએ થ્રી સી ડબલ ઓ
ओ एक इलेक्ट्रॉन दूर करे तो बे केटला करशे, बे करशे तो अहीं लख्यू छे के माइनस बे इलेक्ट्रॉन, एटले के बे इलेक्ट्रॉन दूर थया। इलेक्ट्रॉन दूर थया એટલે કે એણે જે એક્સ્ટ્રા મેળવેલો હતો ઇલેક્ટ્રોન એ દૂર કર્યો છે, પોતાનો નથી આપ્યો, એક્સ્ટ્રા મેળવેલો। તો પછી શું થયું, તેની બાહ્યતમ કક્ષામાં 1 2 3 4 5 6 ઇલેક્ટ્રોન થઈ ગયા, સોરી 1 2 3 4 અને 5 ઇલેક્ટ્રોન અહીંયા તો બંધ બનાવેલો છે, તો આ એક ઇલેક્ટ્રોન શું થયો એક્સ્ટ્રા, જે શું થઈ ગયું એક્ચ્યુઅલી તમારું મુક્ત મૂલક થઈ ગયું। એને પોતાનો ઇલેક્ટ્રોન નથી આપેલો, એક્સ્ટ્રા આપી દીધો, પોતાનો તો પોતાની પાસે જ રાખ્યો, તો એ શું થઈ ગયું મુક્ત મૂલક બની ગયું। હવે આ મુક્તમૂલક સ્થાયી નથી, તો મુક્તમૂલક સ્થાયી નથી તો સ્થાયી કરવા માટે શું કરે છે, તે અહીંયાથી બંધ તોડી નાખે છે કે ઇલેક્ટ્રોન તો ઓક્સિજનને જોઈશે જ, એની વિદ્યુતઋણતા તો વધારે છે, એ તો ગમે તેથી ઇલેક્ટ્રોન લઈ લેશે। તો શું કરે છે કે ઇલેક્ટ્રોન એ અહીંયા કાર્બન પાસેથી લેશે અને આ કાર્બન અહીંયાથી લેશે, તો શું થાય છે કે કાર્બન અને બે ઓક્સિજન તો એ સીઓ ટુ બનાવી દે છે, તો બે મોલ સીઓ ટુ બની ગયા। હવે આ જે મિથાઇલનો કાર્બન હતો એણે બંધ બનાવેલો હતો એ તો તોડી નાખ્યો, એની જોડે તો પોતાનો ઇલેક્ટ્રોન આવી ગયો, તો આ પણ શું થઈ ગયું મિથાઇલ મુક્ત મૂલક બન્યો, મિથાઇલ મુક્ત મૂલક બન્યો, બરાબર। હવે આ બે મિથાઇલ મુક્ત મૂલક છે, બે મિથાઇલ મુક્ત મૂલક છે તો બંને એકબીજા સાથે જોડાઈને શું બનાવી દે છે સીએચ થ્રી, સીએચ થ્રી। ઇથેન આપણને એક નિપજ મળી ગઈ, સીઓ ટુ બીજી નિપજ મળી ગઈ, હવે બે નિપજ બાકી રહી એચ ટુ અને એને ઓ એચ। બે ઇલેક્ટ્રોન જુઓ એને મુક્ત કરેલા છે અહીંયા, આ બે ઇલેક્ટ્રોન શું કરે છે કેથોડ ઉપર પાણીનો અણુ છે એ મેળવી લે છે, પાણીનો અણુ બે ઇલેક્ટ્રોન મેળવે છે અને ઇલેક્ટ્રોન મેળવીને શું થાય છે તે ટુ ઓ એચ માઇનસ બનાવે છે અને બે હાઇડ્રોજન મુક્ત મૂલકવાળા બને છે। એનો મતલબ શું થાય છે, બે હાઇડ્રોજન ઓક્સિજન સાથેના બંધ તોડી નાખે છે અને બે ઇલેક્ટ્રોન કોણ મેળવી લે છે ઓ એચ મેળવી લે છે, ઓક્સિજન મેળવી લે છે, ટુ ઓ એચ માઇનસ થયા અને બે હાઇડ્રોજન મુક્ત મૂલક સાથેના થયા। તો હવે બંને હાઇડ્રોજન જે છે એકબીજા સાથે જોડાઈને એચ ટુ બનાવી દે, તો આપણને ફરીથી એક નિપજ મળી ગઈ એચ ટુ, બાકી શું રહ્યું એને ઓ એચ। શરૂઆતમાં જ આપણે જોયું હતું કે બે એને પ્લસ બનેલા છે એ તો બાકી જ છે, અહીંયા બાકી શું વધ્યું બે ઓ એચ માઇનસ છેલ્લે, તો એને પ્લસ અને ઓ એચ માઇનસ ભેગા મળીને એને ઓ એચ બનાવી દે છે, તો આપણી ક્રિયાવિધિ પણ પૂરી થઈ અને આપણી બધી નિપજો પણ આપણને મળી ગઈ। પ્રક્રિયા સમજવાની છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો આ સેમ પ્રક્રિયા ફરીથી આપણે 12મા ધોરણમાં ભણવાના છે, આપણે 12મા ધોરણનું જ ભણી રહ્યા છીએ એવું જ સમજીને કરજો। આ તમારે કાર્બોક્સ ડી કાર્બોક્સિલેશન પ્રક્રિયા, કોલ્બેની વિદ્યુત વિભાજનની પદ્ધતિ ફરીથી 12મા ધોરણમાં છે જ, ઇમ્પોર્ટન્ટ પ્રક્રિયા છે। આપણે જ્યારે પરિવર્તનો કરીશું એક પ્રક્રિયકમાંથી બીજો પ્રક્રિયક બનાવવાનો થાય એ વખતની જે પણ પ્રક્રિયા છે તેને પરિવર્તન કહેવામાં આવે, એમાં આ પ્રકારની પ્રક્રિયા ખૂબ કામમાં લાગશે, બરાબર। તો આની સાથે સાથે આપણે આલ્કેનની બનાવટ અહીં પૂરી થાય છે, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આલ્કેનની રાસાયણિક પ્રક્રિયાઓ એના વિશે આપણે અભ્યાસ કરીશું।